વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લાસ્ટ ટોપિક સમજવા જઈ રહ્યા છીએ. પ્રકરણ નંબર 5 ગરીબી ધોરણ 12 અર્થશાસ્ત્ર. એમાં પ્રશ્ન આપણે ચાલુ હતો ગરીબીના નિર્દેશકો. અગાઉ આપણે ઘણા બધા નિર્દેશકોનો અભ્યાસ કરી ગયા. ગત વિડીયોની અંદર આપણે જોયું તો રહેઠાણ હતું, વીજળીનો વપરાશ હતો અને શિક્ષણ હતું. હવે લાસ્ટ બે નિર્દેશકો છે. એમાંનો એક છે આવક અને સંપત્તિની જે વહેંચણી છે, એ અસમાન એટલે કે અસમાન વહેંચણી, અને છેલ્લું છે બેરોજગારીનો દર ઊંચો. ગરીબીના નિર્દેશકો એટલે કે જે ગરીબીનું પ્રમાણ વધુ હોય ત્યાં બે સમસ્યા જોવા મળે. ખાસ કરીને વિકસતા દેશોની અંદર આ સમસ્યાનો સામનો વધારે પ્રમાણમાં અનુભવ થતો હોય છે. હવે મને આપણે નિર્દેશક સમજી લઈએ. આવક અને સંપત્તિની અસમાન વહેંચણી. સ્વાભાવિક છે, જે શબ્દથી આપણે પરિચિત છીએ એમાંનું એક છે આવક અને બીજું છે સંપત્તિ. આ બે હોય ખરા. આ દેશની અંદર આવક સારી હોય, સંપત્તિ પણ સારી હોય, પણ પ્રશ્ન ક્યાં થાય? એની વહેંચણીમાં. એની વહેંચણી છે એ કેવી હોય તો કે અસમાન હોય. કઈ રીતે તે સમજીએ. 1991માં આર્થિક સુધારાની શરૂઆત થઈ ભારતમાં. 1991 પછી જે સુધાર આવ્યો ને આર્થિક બાબતમાં, એમાં ઉદ્યોગો, ભારતનો આર્થિક વિકાસ, આ ઘણું બધું આગળ પડતું જોવા મળ્યું. 1991ના આર્થિક સુધારા પછી આર્થિક વૃદ્ધિ અને માથાદીઠ આવક એમાં વધારો થયો. તે બાબતમાં વધારો થયો. કઈ કઈ? એટલે આર્થિક વૃદ્ધિ પણ વધી અને માથાદીઠ આવકમાં પણ વધારો જોવા મળ્યો. શા માટે મળ્યો? તો કે 1991 પછી આર્થિક સુધારાનો અમલ થયો, ઉદ્યોગોનો વિકાસ થયો, તે ભારતને વિકાસની ગતિ તરફ જવાનો રસ્તો હતો એ થોડો ખુલ્લો થઈ ગયો. આર્થિક વૃદ્ધિ અને માથાદીઠ આવક વધી, પણ આવકની જે અસમાન વહેંચણી હતી એના કારણે ગરીબીમાં ઘટાડો કરી શકાયો નહીં. ભલે માથાદીઠ આવક વધી, આર્થિક વૃદ્ધિ થઈ, પણ જે આવકની અસમાન વહેંચણી હતી ને એના કારણે ગરીબી ઘટી શકી નહીં. ટૂંકમાં સરકારે પ્રયત્ન કર્યો ગરીબી ઘટાડવાનો, પણ બરાબર ગરીબીમાં ઘટાડો કરી શકાયો નહીં, આવક અને વૃદ્ધિ હોવા છતાં. તો તફાવત પડી ગયો. અથવા કઈ બાબત એવી જોવા મળી તો કે ધનિક વર્ગ હોય એને ઉચ્ચ સગવડ મળી, ઉચ્ચ જીવન ધોરણ પ્રાપ્ત થયું. શા માટે? તો કે ધનિક વર્ગને સારી એવી સુવિધા મળે, સારું જીવન ધોરણ મળે. તો એની સામે જે ઓછી આવક ધરાવતો વર્ગ હતો, જે ગરીબ વર્ગ કહી શકાય, એને ગંદા વસવાટો મળ્યા, યોગ્ય ખોરાક નહોતો, શિક્ષણ, આ બધી બાબતોથી વંચિત રહી ગયા. બે ભાગ જોવા મળ્યા, એક ધનિક અને ગરીબ. કારણ કે શા માટે ધનિક અને ગરીબ થયું? આવક અને સંપત્તિની અસમાન વહેંચણીના કારણે બે ભાગ પડ્યા, એક બાજુ ધનિક, એક બાજુ ગરીબ. જેની પાસે આવક સારી હતી ધનિક બની ગયો, જેને ઉચ્ચ સગવડતાઓ મળી, ઉચ્ચ જીવન ધોરણ મળ્યું. જેની પાસે આવક અને સંપત્તિ ઓછી હતી એ ગરીબ બની ગઈ, જે કરતા વસવાટોમાં, ખોરાક, શિક્ષણ, આ બધી બાબતોથી એ વંચિત, એના અભાવ જોવા મળ્યો. આ આવક અને સંપત્તિની અસમાન વહેંચણી, બે વર્ગ વચ્ચે જે તુલનાનું વર્ણન કરેલું છે, ધનિક અને ગરીબ, એ શા માટે ધનિક છે, શા માટે ગરીબ છે એનું સ્પષ્ટ કારણ આવક અને સંપત્તિની અસમાન વહેંચણી. જેના હિસાબે ગરીબ ગરીબ છે, ધનિક ધનિક છે. એ આપણને ખબર. આના પછી છેલ્લો નિર્દેશક છે બેરોજગારીનો ઊંચો દર. શબ્દ એક જ સમજવાનો છે, બેરોજગારી. બેરોજગાર અથવા બેરોજગારી એટલે શું? ક્યાં વ્યક્તિ તમે કહી શકો બેરોજગાર છે? કઈ નવરો બહાર બેઠો કહી શકે કે બેરોજગાર છો? આપણે કોઈ ઉપર ડાયરેક્ટ આંગળી ચીંધીને આક્ષેપ ન કરી શકીએ કે ભાઈ તું બેરોજગાર છો, એવું ના કહી શકે. પણ આની એક સ્પષ્ટ વ્યાખ્યા છે કે પ્રવર્તમાન દરે, આજના વર્તમાન સમયે જે વેતન મળે છે એ દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ અને લાયકાત ધરાવતો કોઈ વ્યક્તિ હોય અને જો એને કામ ન મળે તો જ તેને બેરોજગાર કહી શકાય. આજના સમય પ્રમાણે જે વેતન આપવામાં આવતું હોય પ્રવર્તમાન દરે, એ વેતન દરે કામ કરવાની એની પાસે ઈચ્છા હોય, શક્તિ હોય, લાયકાત હોય, છતાં પણ એ વ્યક્તિને કામ ન મળે તો જ તેને બેરોજગાર કહી શકાય. પણ જેની પાસે ઈચ્છા ન હોય કામ કરવાની, શક્તિ નથી, લાયકાત નથી, અને એમને બેઠો હોય, એને બેરોજગાર કહેવાય. આને બેરોજગાર કહી શકાય, કારણ કે એની પાસે ઈચ્છા છે, શક્તિ છે, લાયકાત છે, છતાં એને કામ મળતું નથી.
એટલા માટે ઈ કેવો કહેવાય તો કે બેરોજગારી. બેરોજગારીનો દર ઊંચો હોય ક્યાં હોય તો કે વિકસતા દેશોમાં. જે વિકાસશીલ દેશ હોય ત્યાં ગરીબી હોય. ગરીબી હોય એટલે સ્વાભાવિક શું હોય? બેરોજગારી. બે બેનું જ છે, ગરીબી અને બેરોજગારી. હવે 1991 પછી ભારતમાં આર્થિક સુધારાનો અમલ થયો, પણ જે બેરોજગાર વર્ગ હતો, શ્રમને ધ્યાનમાં રાખીને ભલે ઉત્પાદન સારું હતું, ઉદ્યોગોનો વિકાસ સારો હતો, પણ બેરોજગાર છે બધા વ્યક્તિઓને શ્રમિક એટલે કે બધા વ્યક્તિઓને શ્રમને ધ્યાનમાં રાખીને રોજગારી પૂરી ના પાડી શકીએ આપણે ભારત. તો બેરોજગાર તો ઘણા બધા લોકો હતા, જેની આવક ઓછી હતી, જેને જરૂરિયાતી લોકો સંતોષી શકતા ન હતા, જેના હિસાબે ગરીબીનું પ્રમાણ વધ્યું. 1991 સુધારા સારા થયા, ઉત્પાદન વધ્યું, ઉદ્યોગોની સ્થાપના વધારે પ્રમાણમાં જોવા મળી, શ્રમ જે ધ્યાનમાં રાખીને શ્રમનું ઉત્પાદન હતું અથવા જે શ્રમિકોની સંખ્યા એમાં પણ વધારો થયો. પણ વધુ વસ્તી હોવાને લીધે શું થયું? બેરોજગારની સંખ્યા વધારે જોવા મળી, જેની આવક ઓછી થઈ ગઈ. બેરોજગાર એટલે આવક ઘટે, આવક ઘટે તો જરૂરિયાત ન સંતોષી શકાય, અને જરૂરિયાત ન સંતોષી શકાય તો ગરીબીનું પ્રમાણ વધારી શકે અથવા વધી શકે. 2014 ની અંદર એક અહેવાલ હતો તો ભારતની અંદર બેરોજગારીનો દર 9% ની આસપાસ જોવા મળ્યો. 2014 માં બેરોજગારીનો દર 9% ની આસપાસ છે જોવા મળ્યો. શ્રમ બ્યુરો દ્વારા પણ 2014 માં એક અહેવાલ આપ્યો કે 15 વર્ષથી વધુ ઉંમરનો કોઈ વ્યક્તિ હોય એને જો કામ ન મળ્યું તો એવા બેરોજગારીનો દર છે 4.9% જેટલો જોવા મળ્યો હતો. ગામડાની અંદર 4.7 આશરે અને શહેરની અંદર 5. આવી રીતના બે તુલના દર્શાવી કે ગામડાની અંદર કેટલા બેરોજગાર, શહેરની અંદર કેટલા બેરોજગાર. એટલે ભારતની અંદર વાત કરો તો ગરીબીનું પ્રમાણ વધુ છે અને સ્વાભાવિક છે ગરીબી હોય ને બેરોજગારી જોવા મળે. આજે આપણે ગરીબીના નિર્દેશકોનો ટોપિક સંપૂર્ણ પૂરો થઈ ગયો છે અને ગરીબીના નિર્દેશકો આપણે બધા સમજીએ જે મહત્વના અને આપણા માટે સહેલા કે જે તમે સરળતાથી યાદ રાખી શકો અને વ્યવસ્થિત વર્ણન કરી શકો એવા તમામ નિર્દેશકોનો અભ્યાસ છે અહીંયા પૂર્ણ કરી છે. અને આ પ્રશ્ન એટલે કે ગરીબીના નિર્દેશકોનો પ્રશ્ન ધોરણ 12 ગરીબી ચેપ્ટર બહુ મહત્વનો પ્રશ્ન છે અને વારંવાર પૂછાયેલો છે અને પૂછાય પણ છે. એટલે આ સરળતાથી તમે તૈયાર કરી શકો એવી રીતના તમામ નિર્દેશકોનું વર્ણન છે કરવામાં આવેલું છે. આ જ ટોપિક અથવા આવી જ રીતના જો તમે વર્ણન કરો બોર્ડની પરીક્ષામાં પ્રશ્નની અંદર તો આ પ્રશ્ન કોઈ રીતે ખોટો કોઈ પાડી શકતું નથી. સંપૂર્ણ સત્ય સાચો પડે, ટૂંકમાં કોઈ ખોટો ના પડે, એકદમ પરફેક્ટ આન્સર છે, એકદમ શોર્ટ, ટૂંકું અને વિશેષ માહિતીની સમજૂતી આપવામાં આવે.